राष्ट्रीय आवाज उठा के आगे जा सकता है। हमने तय किया है एक महीने बाद फिर मिलेंगे, 15 जनवरी को समीक्षा करेंगे कि जो कुछ सरकार ने वादे किए उस पर कायम है कि नहीं है, और उसके बाद अपने संघर्ष को कैसे आगे लेके जाना है इसके बारे में तय करेंगे। बस आखिर में एक बात मैं कहना चाहता हूं, पिछले एक साल में किसानों ने 3 काले कानून तो रद्द करवा ही लिए, 3 बहुत बड़ी चीजें हासिल की है। किसान ने अपना खोया हुआ आत्मसम्मान हासिल किया है, किसान ने अपनी एकता बनाई है, और किसान ने अपनी राजनीतिक ताकत का एहसास किया है। इन तीनों के उपलब्धियों के साथ चुनौतियां हैं जिसको आके लेके बढ़ेंगे। पिछले एक साल में हिंदुस्तान के किसान ने दिखा दिया है कि हम अतीत में, इतिहास में नहीं, हम इस देश के प्रेजेंट और फ्यूचर में विश्वास करते हैं। धन्यवाद। राकेश टिकैत जी को आप सभी का धन्यवाद, सभी प्रेस का धन्यवाद, और बहुत सी बातें आप सब लोगों के सामने हो गई हैं, आई हैं। एक साल तक जो आप प्रेस के लोग हर रोज खबरें दिखाते रहे, आप सबका धन्यवाद। और यहाँ से हम 2-3 चीजें इकट्ठी करके जाएंगे कि संयुक्त मोर्चा था, है और रहेगा, एक बड़ी चीज है देश के लिए। और हमेशा जब भी संयुक्त मोर्चे के लोग कहीं पे भी देश में जाएंगे उनको उसी सम्मान की दृष्टि से देखा जाएगा, क्योंकि संयुक्त मोर्चा इकट्ठा यहाँ से जा रहा है, ये एक बड़ी चीज है। और 11 तारीख से जो बॉर्डर है हमारे हैं वे खाली होने शुरू हो जाएंगे 11 तारीख से, और उनको 2 दिन लगे, 3 दिन लगे, 4 दिन लगे, आज से भी बहुत लोग उसकी पैकिंग शुरू करती है। और कल एक दुखद घटना देश के सामने हम उस दुख की घड़ी में हम उस दुख की घड़ी में देश के साथ में हैं, जो हमारे किसान शहीद हुए हैं, जो हमारे जवान शहीद हुए हैं, हम उनके साथ में कल हैं। और परसों से 11 तारीख से हम इस विजय के साथ में अपने गांव को जाना शुरू करते हैं। इसी के साथ आप सब लोगों का धन्यवाद, बहुत बहुत धन्यवाद। कोई सवाल हो 5 सवाल लेके बस बात को करेंगे। तो देश में खेडूत आंदोलन अंगे सौथी मोटी खबर जी 24 कलाक पर, देश में चालतू खेडूत नु आंदोलन खत्म थयु छे। सिंधु बॉर्डर पर संयुक्त किसान मोर्चा की बैठक योजाई, हाल राकेश टिकैत द्वारा पत्रकारों साथे बातचीत करवामां आवी। महत्वनु छे के जान्युआरी 2021 कृषि कायदो सुप्रीम कोर्ट में पहुंचो, अने हवे आ मुद्दे आंदोलन आखरे खत्म थयु छे। दिल्ली बॉर्डर पर 1 वर्ष 14 दिवस चालतू खेडूत आंदोलन आज सांज सुधी में पूरु थई रह्यु छे, ते माटे संगठनों में सहमति सधाई चुकी छे। तेमने केस परत लेवा अने दरेक मांगणीओ पूरी करवा विषयनो पत्र सरकार तरफथी मळी गयो छे। आजे सांजे 5 वागे खेडूत आंदोलन सप्ताहनी स्टेज परथी संगठन द्वारा जाहेरात करी देवामां आवशे। सिंधु बॉर्डरे खेडूतोए पण टेंक उखाड़वानी शरूआत करी दीधी छे। आ आंदोलन हवे खत्म थई रह्यु छे। सिंधु बॉर्डर पर दिल्ली में चालतू खेडूतों नुं आंदोलन खत्म, देश में चालतू खेडूतों नुं आंदोलन पूर्ण थई चुक्युं छे। खेडूतो अने सरकार वच्चे सहमति सधाई छे। खेडूतोनी जे पण मांगणीओ हती, 3 कृषि कायदा रद्द करवानी मांगणी हती, सरकार द्वारा आ मांगणी स्वीकारवामां आवी अने आखरे खेडूतो मानी चुक्या छे। आंदोलन करी रहेला तमाम खेडूतोए हाल पोताना टेंट उखाड़वानी कामगीरी पण शरू करी दीधी छे। 15 ડિસેમ્બરે किसान मोर्चानी फरी एकवार बैठक मळशे, जेमां महत्वनी चर्चा थशે। खेडूत आंदोलन पूर्ण करवानुं ऐलान करवामां आव्युं छे। आंदोलननी आगेवानी करनार पंजाबना 32 खेडूत संगठनोए तेमनो कार्यक्रम पण बनावी दीधो छे, तेमां 11 ડિસેમ્બરે દિલ્હીથી પંજાબ સુધીની વિજય કૂચ પણ કરવામાં આવશે। તો સિંધુ અને ટિકરી બોર્ડરથી ખેડૂતો એક સાથે પંજાબ માટે રવાના થશે। 13 ડિસેમ્બરે પંજાબમાં 32 સંગઠનો નેતા અમૃતસરમાં આવેલા દરબાર સાહેબના દર્શન પણ કરશે। ત્યાર પછી 15 ડિસેમ્બરે પંજાબમાં અંદાજે 116 જગ્યાએ શરૂ કરવામાં આવેલું આંદોલન ખતમ કરવામાં આવશે। તો આજે આ જાહેરાત કરવામાં આવી છે, ત્યારે હવે પછીની કયા પ્રકારની
શું કામગીરી હશે તે પણ નક્કી કરવામાં આવી છે। આંદોલનની આગેવાની કરનાર પંજાબના 32 જેટલા ખેડૂત સંગઠનોએ તેમનો આગળનો કાર્યક્રમ પણ તૈયાર કરી રાખ્યો છે। 11 ડિસેમ્બરથી ખેડૂતો ઘરે જશે એટલે કે હવે આંદોલન પૂર્ણ થઈ ચૂક્યું છે। સિંધુ બોર્ડર અને અન્ય જગ્યાએ આંદોલન શરૂ કરાયું હતું તે હવે પૂર્ણ થઈ ચૂક્યું છે। કૃષિ કાયદો રદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ, ઉજવણી પણ કરવામાં આવશે। આગામી સમયમાં હવેની રણનીતિ કરીશું, ખેડૂત નેતા રાકેશ ટિકેતે કહ્યું। તમારી સાથે હિતેન મિઠલાણી જોડાયા છે। હિતેન, ખેડૂત આંદોલન પૂર્ણ થયું છે, આખરે 1 વર્ષ ને 14 દિવસ બાદ આંદોલન પૂર્ણ થયું છે, હવે ખેડૂતોના આગળના કયા પ્રકારના કાર્યક્રમો રહેશે, શું વિગતો? બિલકુલ ધરા, જુઓ, સંયુક્ત કિસાન મોરચા જે હિસાબે જાહેરાત કરી છે તે મુજબ તેમનું કહેવું છે કે આંદોલન પૂર્ણ નથી થયું, આંદોલન સ્થગિત કરવામાં આવ્યું છે। 11 તારીખ થી તમામ મોરચાઓ જે છે તે પોતપોતાના ઘરની તરફ રવાના થશે। ફિક્સ 1 અઠવાડિયાનો સમય જે છે તે ભારત સરકારને આપવામાં આવ્યો છે, કારણ કે ભારત સરકારે લિખિતમાં આપ્યું છે કે આંદોલન પૂર્ણ થશે અને આંદોલન પૂર્ણ નહીં થાય જ્યાં સુધી કિસાન મોરચાઓ પોતપોતાના ઘર સુધી રવાના નહીં થાય ત્યાં સુધી એક પણ કેસ પાછા ખેંચવામાં નહીં આવે। જેથી આ નિર્ણય હવે તેમણે લીધો છે કે 11 તારીખ થી ઘર વાપસી કરવામાં આવશે। 15 તારીખ સુધીનો સમય ભારત સરકારને આપવામાં આવ્યો છે। 15 તારીખ સુધીમાં અગર ભારત સરકાર તરફથી આગળ વધુ કોઈ રિસ્પોન્ડ નહીં આપવામાં આવે સમિતિને તો 15 તારીખે સંયુક્ત કિસાન મોરચાની દિલ્હીમાં એક ફરી એકવાર બેઠક મળશે, જેમાં સૌ પ્રથમ 5 આ જે સમિતિના સભ્યો છે તેમની બેઠક યોજાશે, તેમના બાદ સંયુક્ત કિસાન મોરચાની બેઠક યોજાશે અને ત્યારબાદ આગળની રણનીતિ જે છે તે નક્કી કરશે। ફિલહાલ તો તેમણે જાહેરાત કરતા વખતે સાફ સાફ કહી દીધું કે 1 અઠવાડિયાનો સમય લાગશે પૂરી રીતે બોર્ડર ખાલી કરતા, કારણ કે જે હિસાબે તેમને તંબુ બંબુ ટેન્ટ ને ઘર વસાવીને રાખ્યા છે રસ્તા ઉપર, તેને જોતા તે સમગ્ર ચીજને ખાલી કરીને રસ્તો પહેલા જેવો સાફ કરીને આપવામાં 1 અઠવાડિયા જેટલો સમય લાગશે, જેથી 11 તારીખ થી આ ઘર વાપસીનું એલાન કરવામાં આવ્યું છે। પણ વાપસીના એલાન પહેલા જ આ સવારથી જે છે તે તંબુ બંબુ સિંગુ બોર્ડર સહિત અન્ય બોર્ડર ઉપર પણ ઉકાળવાના જે છે તે શરૂ થઈ ચુક્યા હતા, એટલે લગભગ કહી શકાશે કે 13 થી 14 તારીખ સુધીમાં દિલ્હીની 3 બોર્ડર જે છે તે પૂરી રીતે સંપૂર્ણ રીતે ખાલી જોવા મળશે। પણ 15 તારીખ સુધીમાં ભારત સરકારનો અગર રિસ્પોન્ડ નહીં જાય, કૃષિ મંત્રાલયથી અગર સમિતિ પાસે કોઈ રિસ્પોન્ડ નહીં જાય, કાં તો કેસ પાછા નહીં લેવામાં આવે, તો નિશ્ચિત તોર પર હોઈ શકે છે કે 15 તારીખની બેઠકમાં આવનારી ફરી રણનીતિ જે છે તે બનાવીને એક આંદોલનને ફરીથી જે છે એક નવું રૂપ આપી શકાય છે। બિલકુલ, તે હિતેન, આભાર આપનો તમામ જાણકારી બદલ। તો હરિયાણાના પણ 28 ખેડૂત સંગઠનોએ તેમની પણ રણનીતિ બનાવી દીધી છે, ખાસ કરીને પંજાબ અને હરિયાણાના ખેડૂત સંગઠનો સિવાય દરેક નેતાએ તેમની સંગઠન સાથે મીટિંગ કરી અને આંદોલન ખતમ કરવાની વાત કરી લીધી છે, જો કે હજી તેના પર સંયુક્ત કિસાન મોરચાની મોહર લાગવાની બાકી છે। સંયુક્ત કિસાન મોરચાના 5 સભ્યોની હાઈ પાવર કમિટીના સભ્યો બેઠક કરશે। તો આ રીતે માની ગયા ખેડૂતો, એમએસપી પર જે પાકની ખરીદી થાય છે તે ચાલુ રહેશે। ખેડૂતોની કયા પ્રકારની માંગણીઓ હતી જે સરકારે સ્વીકારી છે, ખેડૂતો આખરે કઈ રીતે માની ગયા છે, આ તમામ વિગતો હરિયાણા અને ઉત્તર પ્રદેશ સરકાર વળતર પણ આપશે। વીજળી બિલ પર ખેડૂતો સાથે ચર્ચા કરવામાં આવશે,